નમસ્તે ખેડૂત ભાઈઓ, ખેડૂતોની ચેનલ ગુજરાતી કિસાનમાં આપ બધાનું સ્વાગત છે। મિત્રો, આજે તારીખ 23 ફેબ્રુઆરી 2021 ને મંગળવારના રોજ આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ। કપાસ 1075 રૂપિયાથી 1263 રૂપિયા, ઘઉં લોકવન 350 રૂપિયાથી 372 રૂપિયા, ઘઉં ટુકડા 355 રૂપિયાથી 419 રૂપિયા, જુવાર સફેદ 555 રૂપિયાથી 621 રૂપિયા, જુવાર પીળી 275 રૂપિયાથી 315 રૂપિયા, બાજરી 245 રૂપિયાથી 305 રૂપિયા, તુવેર 1200 રૂપિયાથી 1324 રૂપિયા, ચણા પીળા 810 રૂપિયાથી 909 રૂપિયા, અડદ 1250 રૂપિયાથી 1516 રૂપિયા, મગ 1100 રૂપિયાથી 1625 રૂપિયા, વાલ દેશી 900 રૂપિયાથી 1125 રૂપિયા, વાલ પાપડી 1200 રૂપિયાથી 1411 રૂપિયા, ચોળી 725 રૂપિયાથી 1365 રૂપિયા, મઠ 1125 રૂપિયાથી 1265 રૂપિયા, કડથી 545 રૂપિયાથી 711 રૂપિયા, સિંગદાણા 1550 રૂપિયાથી 1625 રૂપિયા, મગફળી જાડી 1010 રૂપિયાથી 1260 રૂપિયા, મગફળી ઝીણી 1040 રૂપિયાથી 1190 રૂપિયા, તલી 1450 રૂપિયાથી 1780 રૂપિયા, એરંડા 824 રૂપિયાથી 842 રૂપિયા, સુવા 580 રૂપિયાથી 765 રૂપિયા, સોયાબીન 925 રૂપિયાથી 955 રૂપિયા, સિંગ ફાડા 1070 રૂપિયાથી 1540 રૂપિયા, તલ કાળા 1300 રૂપિયાથી 2560 રૂપિયા, લસણ 500 રૂપિયાથી 1300 રૂપિયા, ધાણા 900 રૂપિયાથી 1351 રૂપિયા, મરચા સૂકા 1600 રૂપિયાથી 2650 રૂપિયા, વરિયાળી 821 રૂપિયાથી 1105 રૂપિયા, જીરું 2200 રૂપિયાથી 2950 રૂપિયા, રાઈ 800 રૂપિયાથી 950 રૂપિયા, મેથી 1050 રૂપિયાથી 1300 રૂપિયા, ઈસબગુલ 1411 રૂપિયાથી 2150 રૂપિયા, રાયડો 850 રૂપિયાથી 1000 રૂપિયા। મિત્રો, તમારા માટે દરરોજ આવા અલગ અલગ માર્કેટિંગ ભાવના વિડીયો લો તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, તમે ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો।